હેલો, વેલકમ ટુ એન્જિનિયર ટેકનોલોજી ઇન્સ્ટિટ્યૂટ. આપણે લાસ્ટ લેક્ચરમાં સી પ્રોગ્રામિંગ વિશે સમજ્યા હતા, સ્લેશ એન સ્લેશ ટી એ બધું સમજ્યું હતું. હવે આપણે આગળ સમજવા જઈ રહ્યા છીએ થોડું સી લેંગ્વેજના પ્રોગ્રામિંગ તરફ આગળ વધીએ છીએ. તો પહેલું છે આ લિસ્ટિંગ છે, હેડર ફાઇલ્સનું લિસ્ટિંગ છે. હવે તમે હેડર ફાઇલ જોઈ STDIO સ્ટાન્ડર્ડ ઇનપુટ આઉટપુટ. તો સ્ટાન્ડર્ડ ઇનપુટ આઉટપુટમાં printf નો મિનિંગ એ stdio.h ફાઇલમાં હતો. સેમ વે આટલી હેડર ફાઇલ સી લેંગ્વેજની અંદર ઇન્ક્લુડ થાય છે. હવે આ દરેક હેડર ફાઇલ કંઈક ને કંઈક તો સ્ટોર કરે છે અને દરેક વર્ડનો મિનિંગ આની અંદર જે સ્ટોર થાય છે એ દરેક વસ્તુ આપણે આગળ જેમ જેમ શીખતા જઈશું એમ આ બધી હેડર ફાઇલ તમને આવવાની છે. પણ આ અત્યારે ખાલી લિસ્ટિંગ છે. જો તમે સ્ટુડન્ટ હોવ તો સ્ટુડન્ટ લેવલ ઉપર આ બધા તમને લિસ્ટ આઉટ એની 5 હેડર ફાઇલ્સ એ ટાઈપના ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે, શોર્ટ ક્વેશ્ચન. તો એસટીડી ડેફિનેશન, તો ડિફાઇન સેવરલ યુઝફુલ ટાઈપ્સ એન્ડ મેક્રોઝ, બધું જ આપણે જોઈશું. અત્યારે તમને સમજવાની જરૂરત નથી. હા, આટલું યાદ રાખવું. તમે જો કોલેજ સ્ટુડન્ટ હોય તો આટલું યાદ રાખી લો. stdint defines exact width integer types. stdio defines core input output functions. stdlib defines numeric conversion functions. String.h defines string handling functions. Math.h defines common mathematical functions. તો આ બધું તમને આગળ જતાં આવશે. જેમ જેમ આવતું જશે એમ શીખતા જશો બધી ફાઇલ્સ તમને યુઝમાં આવશે. તો તમને લિસ્ટિંગ યાદ રાખજો, બીજું કશું નહીં. હવે છે આ છે મેઇન વસ્તુ. printf ઓલરેડી તમે જોઈ લીધું છે. printf ફંક્શન શેના માટે યુઝ થાય છે? તો કંઈ પણ તમારે લખવું છે તો એના માટે printf ફંક્શનનો યુઝ થાય છે. તો આપણે એમાં થોડા સ્લોટ્સમાં શીખીશું. The printf and scanf functions are used for input and output in C language. Both functions are inbuilt library functions defined in stdio.h. હવે આમાં કેટલીક વસ્તુનું તમને ધ્યાન છે, કેટલીકનું તમને ખબર નથી. તો printf અને scanf ફંક્શન્સ ઇનપુટ આઉટપુટ માટે યુઝ થાય છે. તો printf ફંક્શન જેવી રીતે આઉટપુટ ડિસ્પ્લે કરવા માટે થાય છે, એવી જ રીતે યુઝર પાસેથી જ્યારે વેલ્યુ આપણે એન્ટર કરાવડાવી હોય, જેમ કે આપણે ગૂગલ પર કંઈક પણ સર્ચ કરીએ છીએ તો તમે ટેક્સ્ટ બોક્સની અંદર કંઈક વેલ્યુ નાખો છો તો એ ઇનપુટ કહેવાય, એને વન ટાઈપ ઓફ ઇનપુટ કહેવાય. તો તમે ઇનપુટ કરાવડાવવું હોય, યુઝર પાસેથી કોઈ વેલ્યુ એન્ટર કરાવડાવી હોય ત્યારે શેનો યુઝ થાય છે? સ્કેનએફનો. બોથ ફંક્શન આર ઇનબિલ્ટ લાઇબ્રેરી ફંક્શન્સ. ઇનબિલ્ટ એટલે શું કે ઇનબિલ્ટ અને ફંક્શન્સના મિનિંગ પણ આવશે તમને આગળ જતાં. એના ટાઈપ્સ વચ્ચે ડિફરન્સ શું છે શું નથી એ બધું સમજશો. પણ એક સાદી ભાષામાં વાત કરું તો ઇનબિલ્ટ લાઇબ્રેરી ફંક્શન્સ એટલે શું કે લેંગ્વેજના પોતાના ફંક્શન્સ. તમે એમાં કોઈ ચેન્જીસ નહીં કરી શકો. પ્રિન્ટએફનું નામ તમને એવું લાગે કે મારું નામ ખુશ્બુ છે તો પ્રિન્ટ કે હું રાખી લઉં તો એ પોસિબલ નથી. તમારે કમ્પલસરી એ જે ફંક્શનનું નામ છે, જેટલા અંદર વચ્ચે વેલ્યુઝ આર્ગ્યુમેન્ટ્સ જેટલી પાસ થાય છે એટલી જ કમ્પલસરી તમારે કરવી પડે. એટલે આ ઇનબિલ્ટ ફંક્શન છે, એટલે લેંગ્વેજના પોતાના ફંક્શન્સ છે, એમાં તમે કોઈ ચેન્જીસ કરી શકો નહીં. હવે ઇનપુટ આઉટપુટ માટે આપણે આગળ પણ ડિસ્કસ કરી ગયા કે stdio.h ફાઇલ હેડર ફાઇલનો યુઝ થાય છે. તો અહીંયા scanf જો તમે યુઝ કરશો તો પણ stdio.h ફાઇલ એડ કરવી પડે. જો તમે printf યુઝ કરશો તો પણ કરવી પડે. The printf function is used for output. It prints the given statement to the console. તમે જે આઉટપુટ વિન્ડો જોવો છો બ્લેક કલરની વિન્ડો, એને કોન્સોલ પણ કહેવામાં આવે છે. The syntax of printf function is given below. હવે સિન્ટેક્સ એટલે શું? માળખું, કેવી રીતે આ લખાશે. તો printf ફોર્મેટ સ્ટ્રિંગ. ફોર્મેટ સ્ટ્રિંગ એટલે તમે જે સ્ટ્રિંગ અત્યારે લખો છો, લાસ્ટ પ્રોગ્રામમાં આપણે લોકોએ લખેલું હતું ધીસ ઇઝ માય ફર્સ્ટ પ્રોગ્રામ કે કંઈ પણ વોટેવર જે પણ આપણે સ્ટેટમેન્ટ લખેલું હતું એ ફોર્મેટ સ્ટ્રિંગ આવશે. આમાં બીજું પણ એક પેરામીટર પાસ થાય છે, એટલે કોમા કરીને આપણે બીજું પણ કંઈક લખવાનું હોય છે, એ આપણે નેક્સ્ટ જોઈએ, અત્યારે નહીં. હું તમને એ સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ, બરાબર. The scanf function is used for input. યુઝર પાસેથી વેલ્યુ જ્યારે એન્ટર કરાવડાવી હોય
ત્યારે scanf ફંક્શનનો યુઝ થાય છે. એક સિમ્પલ પ્રોગ્રામ આપણે લોકો કરીએ એટલે તમને ખ્યાલ આવે. આ જ પ્રોગ્રામ હું કોપી કરું છું. કોડ બ્લોક્સમાં જ કરું છું એટલે તમને આઈડિયા રહે. Include, save, scanf demo .c, scanf demo .c. સેવ કર્યું. હવે આની અંદર તમે જુઓ ઇન્ટ નંબર printf એટલે એન્ટર અ નંબર. તમારે જે મેસેજ પ્રિન્ટ કરાવવો હોય એ printfમાં લખ્યું છે. scanfમાં યુઝર પાસેથી આપણે લોકો વેલ્યુ એન્ટર કરાવડાવીએ છીએ. આ અત્યારે નથી કરવું. યુઝર પાસેથી આપણે વેલ્યુ એન્ટર કરાવડાવીએ છીએ. આ વેરેબલ છે જે તમે આગળ હજી શીખશો, પણ અત્યારે ટેકન ફોર ગ્રાન્ટેડ લઈને તમારે યુઝર પાસેથી વેલ્યુ એન્ટર કરાવડાવી હોય એના માટે scanfનો યુઝ કરો છો. %d શું છે, નંબર શું છે, આ $સાઇન શું છે, એ બધું હું તમને સમજાવીશ, તો બોધર કરવાની જરૂરત નથી. પણ તમને ખાલી ડેમો બતાવું છું કે યુઝર પણ જુઓ. અહીંયા પોઇન્ટર અટકી ગયું. હવે અહીંયા તમારે કમ્પલસરી કોઈ વેલ્યુ એન્ટર કરવી પડે, પછી શું કરવાનું, એન્ટર કર્યું એટલે તમારો પ્રોગ્રામ ફિનિશ થયો. બરાબર. તો આવી રીતે યુઝર પાસેથી વેલ્યુ એન્ટર કરાવી શકાય છે અને વેલ્યુ એન્ટર કરાવીને પછી આગળ તમે વધી શકો છો. તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ વિડીયોમાં આપણે આ વેરેબલ શું છે, આ બધું શું છે એનું એક્સપ્લેનેશન જોઈએ. ટિલ ધેટ